સલામ અલેકુમ. આજે આપણે બનાવીએ છીએ પેડા. આ પેડા માઇક્રોવેવમાં થાય છે. આ પેડા મારી પાસે ઇંગ્રેજીમાં આ રેસીપી છે અને જેટલા આ પેડા બનાવ્યા છે ઓલાકા મને કીધા છે કે ઓલાકાની આ રેસીપી બહુ જ મજા આવી છે. હવે તમને જો આ રેસીપી ઇંગ્રેજીમાં જોવી હોય તો છે, યુટ્યુબમાં તમે જોઈ શકો છો. તો જેટલા મને કીધા છે ને જે નથી સમજતા ઇંગ્લિશી એ મને ખાસ કીધા છે કે પ્લીઝ પ્લીઝ રેસીપી બનાવો ગુજરાતીમાં. તો ચાલો આજે આપણે બનાવીએ છીએ પેડા. એમાં ત્રણ વસ્તુની જરૂર પડે છે. અહીંયા છે મારી પાસે 2 કપ પાવડર મિલ્ક, ને તમે નીડો વાપરી શકો છો. અહીંયા છે મારી પાસે ઇલાચી, જેને આપણે પાવડરની છે, જે તમને જો વાપરો હોય તો તમે વાપરો, જો તમને ના વાપરો તો વાંધો નહીં. અહીંયા છે મારી પાસે 1/2 કપ, હા 1/2 કપ મારી પાસે છે બટર અનસોલ્ટેડ, જે છે નિમક વગરનું માખણ. સોરી, આ છે 1 સ્ટિક આપણે વાપરીએ છીએ અને મને ખબર છે કે હું તમને બરાબર રેસીપીના બરાબર તમને મેઝરમેન્ટ્સ આપું. તો આમાં છે 8 ટેબલ સ્પૂન બટર, જે અનસોલ્ટેડ છે, જે નિમક વગરનું છે. ઓકે, એ પણ આપણે આમાં નાખી દઈશું. અને હું મારી આ બકુલી વાપરું છું કારણ કે મને એટલું સરખાઈ આવે છે આ માઇક્રોવેવમાં આ વાપરવાની, તો હું આ જ બકુલી વાપરું છું મારી માઇક્રોવેવમાં. ઓકે, અને આ આપણે જરાક માઇક્રોમાં નાખશું કે ફાઇન રીતે આમ જરાક ઓગળી જાય, અને પછી આપણે એને 2-2 મિનિટ માટે માઇક્રોમાં નાખશું. સાથે એનામાં આપણે નાખશું 1 ડબ્બો મીઠું દૂધ, જે છે 14 આઉન્સ મીઠું દૂધ. મને નથી ખબતું કે એક થોડુંક પણ અસરાફ થાય. ઓકે, બસ હવે આપણે આને હલાવી ને એને માઇક્રોવેવમાં નાખશું. આપણે 2 મિનિટથી શરૂ કરશું એને માઇક્રોવેવ કરવાનું. આ હું માઇક્રોમાં નાખું છું, 2 મિનિટ પછી આવીને હું તમને બતાવીશ કે આ કેવું લાગે. પછી નીકળ્યો, આપણે એને ફાઇન રીતે આમ હલાવશું. એવી તમ કરીને આપણે 2-2 મિનિટ માટે, પક્કા 8 મિનિટ માટે એને અંદર રાખશું. હું તમને દર 2-2 મિનિટ પછી બતાવીશ કે કેવું લાગે છે. તો પાછું આપણે એને 2 મિનિટ પછી હમણાં પાછું માઇક્રોમાં નાખું છું. બીજા પાછી તે એટલે બીજી 2 મિનિટ નાખ્યા, ટોટલ ઓફ 4 મિનિટ આપણે નાખ્યા. તો તમે જોશો કે ઉપસી ગયું છે ને, રાંધવાનું શરૂ થઈ ગયું છે. આપણે એને પાછું ફાઇન રીતે ઘૂંટી નાખશું, અને જેટલું તમે ઘૂંટશો એટલું જ તમારી પેડા ફાઇન ને આમ સાવ સ્મૂધ ને ફાઇન નીકળશે. ઓકે, હવે આપણે પાછું બીજી 2 મિનિટ માટે એને નાખશું અંદર, ને હું તમને બતાવીશ બીજા 2 મિનિટ પછી કેવું લાગે છે. 6 મિનિટ ટોટલ, પણ 7-6 મિનિટ માટે નહીં રાખજો, નહીં તો બળી જશે. તમને 2 મિનિટ રાખવું ખપશે. ને મને લાગે છે કે ઓલમોસ્ટ તૈયાર છે. હવે હું એને રાખીશ ખાલી 1 મિનિટ માટે, કારણ કે હું તમને કહું કેમ ખબર પડે છે મને. તમે જોશો તો હજી ચોટે છે આપણા મારા સ્પેચ્યુલામાં. એવી તામ થવું ખપશે કે જરાય પણ આપણા સ્પેચ્યુલામાં ના ચોટે. તો હું 2 મિનિટ નહીં રાખું, પણ હું 1 મિનિટ રાખીશ. ને આવીને 1 મિનિટ પછી આવીને હું તમને બતાવીશ કે તૈયાર છે કે નહીં. તો ટોટલ 7 મિનિટ થઈ, 1 મિનિટ પછી તમે જોશો કે સાવ આમ પાકવા એવું છે કે પાકી ગયું છે સાવ. હવે તમે જોશો તો આપણા સ્પેચ્યુલા ઉપર એટલું બધું ચોંટતું નથી આમ, જોશો. ઓકે,
હવે આપણે એની અંદર નાખી દઈશું ઇલાયચી, ને જેટલું તમને ગમે ઇલાયચી એટલી. ઓકે, પછી એની અંદર હું નાખીશ થોડુંક ફૂડ કલર, ને આ જો તમને ના નાખવું હોય તો બિલકુલ તમારા ઉપર છે, પણ ખાલી થોડુંક જ આમાં જાય છે, ખાલી ચપટીક. જોશો કે આમ કબીસા તમને આમ લાગશે કે થઈ ગયું છે, પણ હજી મને કલર જરાક વધારે નાખવું છે. તો એવી તમે હવે તમે જોશો તો તમે મિક્સ કરો, જેટલું તમને એમ લાગે તમને કલર ગમે છે તમારું એટલું. ઓકે, ને જો તમને કલર બરાબર લાગે તો તમે ગોળા બનાવવાનું શરૂ કરી નાખજો. હું તમને બતાવીશ કે કઈ રીતે આપણે ગોળા કરશું. ઓકે, મેં ગરમ ગરમ છે, અહીંયા છે મારી પાસે ઘી, એ તમે જરાક હાથમાં ઘી નાખો ખપશે. ઓકે, ઘી નાખશું જરાક. આજે એટલી ઠંડી છે અહીંયા, તો કે મારો ઘી પણ કબાટમાં હતો, પણ જો કેટલું કઠણ થઈ ગયું છે. કે બસ હવે તમે જેટલા મોટા જેટલા નાના તમને ગમે એટલા તમે ગોળા કરજો. આ છે મારી પાસે એક દોરાનું રીલ, જેનું હું નીચેથી પેપર કાઢીને એ વાપરું છું ગોળા કરવા માટે. આ એકદમ ફાઇન રીતે ફ્રીઝરમાં પણ રહી શકે છે, લગભગ 6 મહિના માટે રહી શકે છે. તો હું ગોળા કરી આવીને હું તમને બતાવીશ કે કેવા મારા ગોળા લાગે છે પેડાના. પેડા અહીંયા તૈયાર છે, હજી કાફી ગરમ છે, તો તમે ખબર છો કે જરાક આમ ફાઇન ઠંડા થઈ જાય પછી એને રાખજો. આ ખાલી બીકોઝ ટીવી માટે છે એટલે હું જલ્દી જલ્દી કરી. આમાં લગભગ 25 થી 30 નીકળશે, એ ડિપેન્ડ થશે કે કેટલા તમે મોટા કે કેટલા નાના કરો છો. હવે હું તમને એને બતાવીશ. હું તમને કીધી કે હજી ગરમ છે, પણ ખાવામાં મને ગરમ ગરમ પેડા વધારે ભાવે, પણ એકદમ ફાઇન છે, બહુ મીઠા નથી. તમે ટ્રાય કરજો પ્લીઝ આ રેસીપી, મને કહેજો કે તમને કેવું લાગે છે. તો ઇન્શાલ્લાહ આજે આપણે બનાવ્યા છે પેડા માઇક્રોવેવના, આવતી વખતે આપણે બીજી જબરદસ્ત રેસીપી બનાવશું. તો ત્યાર સુધી ખુદા હાફિઝ.